નમસ્કાર ખેડૂત મિત્રો ફરી એકવાર ભારેથી અતિ ભારે વરસાદને લઈને નવી અપડેટ આવી ગઈ છે। રાજ્યમાં હજુ પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે તો કેટલાક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ થવાની સંભાવનાઓ છે। વધુમાં હવામાન વિભાગે આજે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ થવાની સંભાવના દર્શાવી છે। મિત્રો, ગુજરાત પર ચોમાસાની સિસ્ટમ એક્ટિવ થઈ છે, જેને કારણે રાજ્યભરમાં આગામી દિવસોમાં વરસાદી માહોલ રહેવાનો છે। વધુમાં હવામાન વિભાગે આગામી સમયમાં પણ ઉત્તર ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા દર્શાવી છે। મિત્રો, આજના દિવસ માટે હવામાન વિભાગે સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથના વિસ્તારોમાં પણ અતિથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા દર્શાવી છે, જ્યારે સાબરકાંઠા, અરવલ્લી, આણંદ, મહીસાગર, વડોદરા, ભરૂચ અને ડાંગના વિસ્તારો આ ઉપરાંત સૌરાષ્ટ્રના જૂનાગઢમાં પણ ભારે વરસાદ થવાની સંભાવના રહેલી છે। વધુમાં જો 21 જુલાઈની વાત કરવામાં આવે તો 21 જુલાઈ વરસાદનું જોર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાંથી ઘટીને ઉત્તર ગુજરાત તરફ જવાની સંભાવનાઓ છે। વધુમાં હવામાન વિભાગે અરવલ્લી અને સાબરકાંઠાના કેટલાક વિસ્તારોમાં અતિથી અતિ ભારે વરસાદ થવાની સંભાવના દર્શાવી છે। વધુમાં 21 જુલાઈના રોજ હવામાન વિભાગે મહેસાણા, બનાસકાંઠા, ખેડા, મહીસાગર તો સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગરના વિસ્તારોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ થવાની સંભાવના દર્શાવી છે, જ્યારે પાટણ, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદના વિસ્તારો, વડોદરા, છોટાઉદેપુર, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી તો સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર અને બોટાદના વિસ્તારોમાં પણ ભારે વરસાદ થવાની સંભાવના દર્શાવી છે। મિત્રો, જો 22 જુલાઈની વાત કરવામાં આવે તો 22 જુલાઈના રોજ વરસાદનું જોર યથાવત રહેવાની સંભાવનાઓ છે, જેમાં બનાસકાંઠા અને પાટણના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે, જ્યારે મહેસાણા અને સાબરકાંઠા તો સૌરાષ્ટ્રના જામનગર, પોરબંદર અને દ્વારકાના વિસ્તારોમાં પણ ભારે વરસાદની સંભાવના દર્શાવવામાં આવી છે। વધુમાં જો 23 જુલાઈની વાત કરવામાં આવે તો 23 જુલાઈના રોજ ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી તો સૌરાષ્ટ્રના પોરબંદર અને દ્વારકાના વિસ્તારોમાં પણ ભારે વરસાદ થવાની સંભાવના રહેલી છે। વધુમાં હવામાન વિભાગે ગુજરાતમાં વરસાદનું જોર વધવાની સાથે દરિયામાં પણ કરંટ હોવાને કારણે માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપી છે। વધુમાં બુધવારે હવામાન વિભાગે જણાવ્યું હતું કે આગામી 3 થી લઈને 4 દિવસ માટે માછીમારો માટે વોર્નિંગ છે। મિત્રો, દરિયામાં ભારે પવન રહેવાનો છે, તેમજ દરિયો તોફાની બની શકે છે। મિત્રો, સમગ્ર ગુજરાતના દરિયામાં પવનની ગતિ 45 થી લઈને 55 કિમી પ્રતિ કલાકની રહી શકે છે અને વરસાદ થવાની પણ શક્યતાઓ છે, જેથી માછીમારોને ચેતવણી આપવામાં આવી છે।